गांधीधाम वोर्ड नंबर 9 विस्तार में अपक्ष उम्मीदवार तरीके राजूभाई शाहे उम्मीदवारी नोंधावी छे। गांधीधामना वोर्ड नंबर 9 ना विस्तार में अपक्ष उम्मीदवारे उम्मीदवारी नोंधावी छे। छेल्ला घणा समयथी गुरुकुल विस्तार में समस्याओ छे, तेम छतां निराकरण थतुं नथी, त्यारे अपक्ष उम्मीदवारी नोंधावी छे। लोकोए अपक्ष उम्मीदवार राजूभाई शाहने पोतानो अमूल्य मत आपीने विजयी बनाववा अपील करी छे। स्टोरी बाय नीरव गोस्वामी, मां आशापुरा न्यूज चैनल, गांधीधाम। गुरुदेव सीताराम, आज वोर्ड नंबर 9 मां गांधीधाम स्थानिक स्वराज्य चूंटणी नगरपालिकानी आवी छे, त्यारे अमारे अहीं यूथ क्लब द्वारा गुरुकुल यूथ क्लब अने गुरुकुल आखो विस्तार भेगो मळी नामे एक नक्की करेलू हतुं। आपणे आ विस्तारनी अंदर छेल्ला 5 वर्षथी आपणे ખૂબ હેરાન થયા છીએ। નગરપાલિકામાં વારંવાર આપણે એને રજૂઆતો કરેલી છે, દબાણનો વિષય છે, નગરપાલિકાના પાણીનો વિષય છે, ગટરનો વિષય છે, આરોગ્યના વિષય છે, રોડ રસ્તા ખૂબ અમે એમને રજૂઆતો કરેલી છે, તે છતાં એ લોકો કોઈ સાંભળ્યો નથી। એના પછી અમે લોકોએ એક નક્કી કરેલું હતું કે જ્યારે સ્થાનિક ચૂંટણી આવે ત્યારે આપણા વોર્ડમાં વિસ્તાર માટે આપણે અહીંનો સ્થાનિક એક કાર્યકર્તા આપણે ઊભો કરીએ અને એક ટિકિટની માંગણી કરીએ। તો અમે એ લોકોને ટિકિટની પણ માંગણી કરેલી હતી, એ લોકો કોઈ ટિકિટ પણ અહીંયા સ્થાનિક કોઈ લોકોને આપેલી લઈ અને બહારથી વિસ્તારથી લોકોને લઈ અને સ્થાનિક લોકોને નારાજગી ઊભી કરી અને એની સામે એને ઉમેદવાર ઊભા રાખ્યા છે, ત્યારે અમે લોકો બધા ભેગા થયા, અમારી એક મજબૂરી થઈ। કારણ કે અમારો વિસ્તાર પ્યોર ભાજપનો વિસ્તાર છે, વેપારી વર્ગ છે અને દર વખતે ભાજપ અહીં જંગી બહુમતીની લીડ અમારે ગુરુકુલ વિસ્તારમાંથી જ મળે છે, તેમ છતાં અમે રજૂઆતો કરીને થાકી ગયા છે। અનેકવાર એવા પ્રશ્નો ઊભા થયા છે ગટરમાં, રોડમાં, આગામી પણ માં ન્યૂઝની અંદર ખૂબ આવ્યું પડતું, આપ લોકો જાગૃત કર્યા છે બધાને, અમે આપનું ધન્યવાદને પાત્ર આપ લોક પણ છો, એની સાથે સહભાગી રહ્યા છો, આપ જાણો છો બધું। અમે અગાઉ પણ ચીફ ઓફિસરના વિરોધમાં પોલીસ અરજી કરેલી છે, કારણ કે લોકો બીમાર થઈ જતા ત્યાં સુધી એ લોકો કાંઈ કર્યું નહીં। છેલ્લે અમારે એવું વિચાર કરવું પડ્યો, કારણ કે બધા વેપારી વર્ગ છે અને જેન્યુઅન માણસો છે, બધા ભેગા મળી અમે લોકફાળો કરી અને રોડ બનાવ્યા છે, અહીંયા લોકફાળો કરી અને અહીંયા અમે દવા છંટકાવ કરેલી છે, જેથી કરી કોરોનાની મહામારીની અંદર પણ આ લોકોએ કોઈ દાદ દીધું નથી। તો અમારી એક મજબૂરી થઈ છે, અમે અહીંયા વોર્ડ નંબર 9માં અને અપક્ષ ઉમેદવાર તરીકે અમે અહીંયા ઊભો રાખ્યો છે અને જંગી બહુમતી લીડથી એ જીતશે એવી અપેક્ષા સાથે અમે સૌ સાથે મળીને, કોઈ એક વ્યક્તિગત લડતો નથી, ગુરુકુલ વિસ્તાર લડે છે અને ગુરુકુલ જીતશે એવી અપેક્ષા સાથે અમે આગળ વધી રહ્યા છીએ। અને માં ન્યૂઝ જે અમારે સતત કવરેજ અમારું લઈ રહી છે અને લોકોને પ્રેરણા આપે છે અને લોકોને જાગૃત કરે છે, એને ખરેખર અમે ધન્યવાદ આપીએ છીએ અને વંદન કરીએ છીએ, ખૂબ સારા કામ કરીએ છીએ। જેમલભાઈ સતત બધાના નાગરિકના ટચમાં રહે છે, નાનામાં નાના માણસને ફોન કરે છે કે ભાઈ તમારા વિસ્તારમાં કોઈ પણ તકલીફ હોય અને વિના પૈસે અમે તમારી સાથે ઊભા છીએ અને કવરેજ લે છે, ખરેખર એમને અમે આભાર વ્યક્ત કરીએ છીએ। આ વખતે ગુરુકુલ ગ્રુપમાં અને ગુરુકુલ વિસ્તાર માટે અને ગુરુકુલ જીતશે એવી અપેક્ષા સાથે અમે ચૂંટણીમાં આ વખતે સ્વરાજ્ય ચૂંટણી, કારણ કે અમે બધા નરેન્દ્ર મોદીના વિચારધારાથી વરેલા વ્યક્તિ છીએ, અમે અહીંયા ખૂબ પ્રમાણની અંદર ભાજપને સપોર્ટ કરેલ છે અને ભાજપને વોટ આપીએ છીએ। આ જે ચૂંટણી છે આપણે સ્થાનિક સ્વરાજ્યની છે, આપણા વિસ્તાર માટે છે, એના માટે અમે અપક્ષ ઉમેદવાર ઊભો રાખ્યો છે। જય માતાજી, જય ગુરુદેવ સીતારામ। ભુજ નગરપાલિકા જાહેર નોટિસ, ભુજ શહેરમાં વોર્ડ નંબર 1 થી વોર્ડ નંબર 11ના તમામ મિલકત ધારકોએ પોતાની બાકી લેણાની રકમ તાત્કાલિક ભરપાઈ કરી જોવી, જેમણે આજ દિવસ સુધી પોતાની મિલકત આકરાણી કરાવેલ નથી તેઓ મિલકતના આધારો જેવા કે બાંધકામની મંજૂરી, નકશો, દસ્તાવેજ, વપરાશનું સર્ટિફિકેટ કચેરીમાં રજૂ કરી આકારણી કરાવી ટેક્સ ભરપાઈ કરી જવા, જે મિલકત ધારકોની લાંબા સમયથી રકમ બાકી છે તેમના પાણી ગટરના જોડાણ કાપવાની કાર્યવાહી ચાલુમાં છે, જેની તમામ ગ્રાહકોએ નોંધ લેવી।